हेलो फ्रेंड, जय श्री कृष्ण, सीताराम। आज आपने जल्दी बनी जाए ने बधाना घर में बनतो नास्तो बनावीए। तो चालो एना माटे जोश एक वाटको पौवा जे जाड़ा आवे ए लेवाना छे, एक वाटको बटेका छे जे बधुं झीणुं समारेलुं छे, डુંગળી छे, टमेटा छे, मांडवीना बी छे, मरचा छे अने दाड़म छे। तो चालो एने बनावीए। एना माटे मैं एक मोटी चमचो जे आवे ए तेल लीधुं छे अने एनामां नाखीशुं आपणे तमालपत्र अने मरचुं, सूकું मरचुं आवे ए वघारमां नाखीशुं। जो લીમડાના પાન છે એ પણ તમે નાખી શકો છો। ત્યાર પછી એમાં નાખીશું રાઈ, જીરું અને હિંગ વઘાર માટે આપણે એ નાખીશું એમાં। અને ત્યાર પછી એમાં બટેકા નાખીશું। જે બટેકા છે એ પહેલાં નાખવામાં, કેમ કે એ સતળાય, થોડાક તેલમાં સતળાય ને એટલે ફટાફટ ચડી જાય, એટલે બટેકા પહેલાં નાખવાના હોય છે। ત્યાર પછી એમાં ટમેટાં નાખીશું અને બી જે છે માંડવીના એ તમારે, જો મારે શેકેલા લીધા છે મેં, એટલે મેં હું છેલ્લે એડ કરીશ। અને તમારી પાસે જો શેકેલા ન હોય તો પહેલાં તમે નાખી શકો છો, એટલે એ ફટાફટ તેમાં સતળાઈ જાય। પછી એમાં મરચાં નાખીશું, ડુંગળી નાખીશું। હવે આને વ્યવસ્થિત રીતે એમાં મિક્સ કરી લઈશું આને, એટલે એ બધું ચડવા માંડે। બટેકા જે છે ને આને તેલમાં ચડાવશું, તેલમાં ચડશે એટલે એ મસ્ત બનશે અને ધીમા ફ્લેમે એને રાખવાનું છે। ત્યાર પછી હળદર નાખીશું, મીઠું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું। હું સિંધાલું મીઠું વાપરું છું એટલે થોડુંક વધારે લાગે છે। અને ત્યાર પછી થોડીક ખાંડ જો તમારે નાખવી હોય તો બાકી સ્કીપ કરી શકો છો। ને માંડવીના દાણા જે છે એ મેં શેકેલા છે, પાછું મિક્સ કરી લઈશું વ્યવસ્થિત રીતે। આ જો મિક્સ થઈ ગયું છે ત્યાર પછી એમાં લાલ મરચું નાખીશું। પછી એને પાછું એવી રીતે જેમ મિક્સ કરે છે એવી રીતે મિક્સ કરી લઈશું અને વ્યવસ્થિત મિક્સ થઈ જાય થોડીક વાર ચડવા દઈશું, કેમ કે જે તેલમાં ચડે છે એનો સ્વાદ અલગ જ હોય છે। અને આને પાણી જરાય નાખવાનું નથી, એને ધીમા ફ્લેમે ને રાખવાનું છે અને ચડવા દેવાનું છે। એટલે એકદમ અને ઝીણા ઝીણા શાકભાજી જે છે સમારેલા છે એટલે ચડતા પણ વાર નહીં લાગે। અને આ જે પૌવા જે છે એ મેં પહેલાં ધોઈ લીધા છે અને પાછા એકવાર હું ધોઈશ, એમાં પાણી 1 ગ્લાસ નાખી દઈશ। પૌવાને ધોવાની રીત અલગ હોય છે બધાની। હું છે પહેલાં 1 ગ્લાસ 2-3 ગ્લાસે ધોઈ લઉં છું અને પછી 1 ગ્લાસ ઉપરથી જ નાખી દઉં છું, એટલે એકદમ ક્લીન થઈ જાય છે પૌવા, અને પૌવા પણ સૂકા થઈ જશે। જો હવે પાછું એકવાર હલાવી લઈએ અને ચેક કરી લઈએ કે આપણા જે બટેકાની ચેડા છે કે નહીં, તો થોડાક ચડી ગયા છે। હવે થોડીક વાર રાખશું એટલે ચડી જશે। એકદમ પાછું મિક્સ કરી લેશું અને પ્રેસ કરીને જોઈએ છીએ, જો બટેકા થોડાક ચડ્યા છે પછી થોડીક વાર રહેવા દઈએ એટલે વ્યવસ્થિત ચડી જશે। પાછું એને ઢાંકી દઈશું અને રહેવા દઈશું। અને આજે પૌવા જો એકદમ કોરા પડી ગયા છે, ઘણાને શું થાય પૌવા છે ને ભેગા થઈ જાય છે, એટલે એને પહેલાં ધોઈ લેવાનું, થોડીક વાર માટે 15 મિનિટ રાખો, 15 મિનિટ માટે, એટલે એ છે ને એકદમ કોરા થઈ જશે। હવે આ ચડી ગયા છે બધું, તો હવે એમાં આપણે પૌવા એડ કરી દઈશું અને એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। પૌવા જે છે એ ધોઈને થોડીક વાર રાખીએ છીએ એટલે કોરા એકદમ કોરા થઈ જાય, જે બારે છૂટા છૂટા હોય છે ને એવી રીતે જ પૌવા બટેકા બનશે। ત્યાર પછી એમાં ગરમ મસાલોને એડ કરી દઈશું અને પાછું એમાં લીંબુનો રસ થોડોક એડ કરશું, એટલે ખટાશ ગળાશ બધી મસ્ત લાગશે આમાં। ત્યાર પછી એમાં દાડમના દાણા, તમારી પાસે જો દ્રાક્ષ હોય તો દ્રાક્ષ પણ નાખી શકો, એટલે બહુ મસ્ત ટેસ્ટી લાગશે। તો દાડમના દાણા પણ એમાં નાખી શકાય છે જો, અને દ્રાક્ષ નાખી શકાય છે, જે નાખવું હોય એ નાખી શકો છો તમે, બહુ મસ્ત લાગે છે પૌવા બટેકા। ત્યાર પછી જે છે આપણી સ્ટાઇલ, ગુજરાતી સ્ટાઇલમાં કોથમરી તો હોવી જ જોઈએ, તો ત્યાર પછી સુશોભિત માટે કોથમરી નાખી છે અને આને મેં પ્લેટમાં કાઢી લીધા, તમારા માટે રેડી થઈ